saying ba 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 and start saying yo. Sajanand Swami Maharaj ni jai. Sajan Sai Maharaj Nijay. Thank you, Ashanti. I request Pankaj Uncle to come and share his experiences with us. Pankaj Uncle ને પ્રાર્થના છે આપણને સૌનો લાભ આપવા માટે બતાવે. Okay. Yeah. हाँ हाँ चालू कर दे तू सामान दो नहीं तो गुरु ब्रह्मा गुरु विष्णु गुरुर्देवो महेश्वरा गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः तमेव माता च पिता त्वमेव त्वमेव बन्धु च सखा त्वमेव त्वमेव विद्यां द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव जे उत्पत्ति स्थिति लय करे वेदो स्तुति उच्चरे जे नारोम सुछिद्रमा अणुसमा ब्रह्मांड कोटि फरे माया काड रवि शशि सुरगणो अज्ञान लोपेक्षणा एवा अक्षरधामना अधिपति श्री स्वामिना रायणं जेनी अमृतवाणी तो वही रही साक्षात् महिमा रूपे जेनी ब्रह्म स्थिति अहो लीन करे सुभव्य सर्पदे शरणागत निज अल्प जीव सहुना श्रेहाथ तत्पर रहे काका स्नेहल सिंधु दिव्य विभुने हयु तो वंदन करे धार्या सर्वोपरि श्रीजी उर्महि दासत्वाक्षर ब्रह्म सम साधु सर्वदेश धैर्य अविचल दृष्टि मही छे सबन बापू संगे अहो मैत्री पम भक्तो तणा सुहृदम साक्षात् काका स्वरूप दिव्य दिन कर जी हृदय करू तमने हृदय करू तमने नमन सजानंद स्वामी महाराज नी जय जय जय. સરસ આપણે લાસ્ટ 2 દિવસથી બધા હરિભક્તોનો દિનકરભાઈનો સરસ ખૂબ લાભ લઈ રહ્યા છે. એટલે મને વિચાર્યું કે પહેલાં કહું કે નહીં, પણ મને થયું કે લેટ મી ટ્રાય એન્ડ સી. આપણે એવરી ફ્રાઈડે
આપણું સૂત્ર યાદ કરીએ છીએ. અને આજે અમારી ત્રણેય દીકરીઓ સરસ 4 જણાએ જે ટચ કર્યું, કઈ હૈયું ને હોઠ સદાય હસતા રાખો. એ હસતા રાખીએ તો આપણા મનની અંદર રહે. તો લેટ સી કે આ 3 દિવસની અંદર લેટ એક્સપેરિમેન્ટ, આપણે ગુરુવારથી આવ્યા ત્યારથી તે અત્યાર સુધીમાં આપણા હૈયા ને હોઠ બધાના કેવા રહ્યા છે એ જો હે. મોસ્ટલી તો બધાના 2 હાથ ઊંચા થવા જોઈએ. નો Oh, I'll explain later. નહીં, રહેવું જ જોઈએ. there is no other reason કે આવી ડિવાઇન એટમોસ્ફિયર અંદર આપણે બેઠા છીએ અને જો આપણું હોઠ તો બધાના હસતા રહેવાના છે, દેટ આઈ નો ઇટ, એમાં તો કોઈ ફરક, પણ અંદરનું હૈયું એ હસતું છે કે નહીં જોવાનું હતું. અને ડેફિનેટલી ધ વે બધાના અત્યારના ફેસ જુએ છે, ધીસ ફર્સ્ટ ટાઈમ જોયે છે કે આપણે મારા ભાઈઓ બેલ વાગે ને બધા આવી જાય છે અંદર. વેરી ફ્યુ રહેતા હશે, બાકી મોસ્ટલી તો બધા તરત આવી જાય છે. બધા વેરી એટેન્ટિવ છે. આઈ કેન સી ધીસ ટાઈમ બધા નોટ્સ પણ લખે છે. ઇટ્સ અ લોટ ઓફ ચેન્જ, પણ દેટ્સ ગુડ. એટલે શું છે કહેવાનો મતલબ કે ડિવાઇન થિંગ્સ વર્કિંગ વિથ અસ. જે હું એક વાત કરવાનો હતો, and that topic almost match with our કેતનભાઈ. કેતનભાઈ જે વાત કરી ને કેફ, એવો કેફ હોવો જોઈએ આપને. કેફ એટલે એવી મસ્તી હોવી જોઈએ કે મને કોણ મળ્યા છે. આપણે બધું આટલું દિનકરભાઈ આપને જ્ઞાન સમાધિમાંથી બધું સમજાયું, કાકાજી નામ સમજાયું, બધાએ વાત કરી. એ બધાની અંદરનો મેઇન એસેન્સ શું છે કે એવી જો આપને જે મળેલા જે સત્પુરુષ છે એની સાથે આપણે એને આપણો સંબંધ કેવો, અને સંબંધ પછી આપને કેવી એની મસ્તી છે એનો વિચાર. એટલે જ્યારે કેતનને કર્યો ત્યારે એની મસ્તી જોઈએ ત્યારે હું ખુશ થઈ ગયો કે યસ, કે એવી ખુમારી જોઈએ કે યસ મને મળ્યા છે કોઈ નાના પહોંચ્યા નથી એમ, એવો આપણે આમ પ્રાઉડ રહેવો જોઈએ. હા, અને એના ઉપરથી હું આપણે આ છે આપણે યોગી વાણી, કે યોગી વાણીની અંદર સરસ અમુક આપેલા છે કેફના, તે હું તમારી સાથે શેર કરું થોડું. જો તમને આપણે ખ્યાલ આવશે કે કેવા કેવા લોકોને કેફ હોય છે. આપ કદાચ સાંભળ્યા બી હશે. પહેલું છે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું હોય તો કેવો કેફ રહે. પેલું ભગવાનના સ્વરૂપનું જો આપણે જ્ઞાન થયું હોય, જો આપણે રિયલી અન્ડરસ્ટેન્ડિંગ થયું તો આપણો કેફ કેવો હોય, કેવી શાંતિ રહે, એના ઉપર વાત થાય છે. બાપા કરે છે એક કોળી ભગત હતો, એટલે કોળી ટાઈમના હતા ને, એટલે બિચારો કોઈ ઇલિટરેટ હશે, ભણેલા ગણેલા ને, પણ એવો બી એક કોળી ભગત હતો. સ્વામીએ માથે હાથ મૂક્યો, એના માથે હાથ મૂક્યો, કેફ આવી ગયો. ઓલા કોળીને કેફ આવી ગયો, સ્વામીએ હાથ મૂક્યો. આપણે એવું કોઈ થાય છે એવું વિચારજો. આ તો જસ્ટ થિંક, જ્યારે હું કહું કે સ્વામીએ ખાલી ઓલાના માથે હાથ મૂક્યો, ઓકે, કેફ આવી ગયો. તે વતું નહોતો કરતો. વતું એટલે વાળ નહોતો કપાવતો, એને વાળ કપાવવાનું છોડી દીધું. ઓકે, સાધુ કહે અલ્યા તને આનો નથી મળતો, એટલે સાધુ કે તારે પૈસે, ત્યારે તો આનામાં કપાતો, એટલે પૈસા નથી મળતા, આ વાળ કેમ કપાવતો નથી તું? ત્યારે કહે કે મારા ઉપર ગુણાતીતનો હાથ પડ્યો છે,
મારા પર કોનો હાથ પડ્યો છે? ગુણાતીતનો હાથ પડ્યો છે. વાળ કેવી રીતે કપાવાય? જો કેફ આ શું છે કે હું તમને બધાને આઈડિયા કેફ કેવો હોય છે. ખાલી ઓલાના હાથ મૂક્યો તેમાં ઓલો તો પછી જો ભાવનાબેનનો હશે નહીં, સરસ એવું. ત્યારે કે મારા પર ગુણાતીતનો હાથ પડ્યો તો હું વતું શાનું કરાવું, પછી વાળ શાનો કપાવું? પછી જો એની કેવી અસર થઈ, પછી એનો ખાવાનો સ્વાદ ઓછો થઈ ગયો. લોટ લઈ રોટલા શેકી ખાય, રોટ લઈને ખાલી રોટલા શેકી ખાય. છાશ પીએ. એક જણે પૂછ્યું શું ખાવ છો, એને પૂછ્યું એમાં, ત્યારે કહે મારે હવે ખાવાની શી જરૂર છે. જો એને હવે ખાવાનો જે રસ ને બધું હતું, ખાલી સૂકો રોટલો ને છાશ જ ખાય, તો કે હવે મારે ખાવાની શું જરૂર? કેમ? મારા પર કોના હાથ પડ્યો એમ. કોઈ રૂપિયો આપે તો કહે ગુણાતીતનો હાથ પડ્યો છે, મારે પૈસા ખૂટે. હવે ગુણાતીતનો મારા પર હાથ પડ્યો પછી પૈસા ખૂટે? કોળી વાત કરે છે. અને કોઈ જો આગ્રહથી આપે તો ખાટલા નીચે ઘલાવીને કોકને આપી દે, ખાટલા નીચે ગલ આપી દે. આ કેવો કેફ! બાપા કહે છે કેવો કેફ! આપણને આવું બળ આવે તો માયાનો લોચો રહે નહીં. જો આવું બળ આવે પછી માયા આપણી પાસે આવતાય ગભરાય કે આને આવો કેફ છે. એટલે આપણે આવા જ્યારે આપણે સત્પુરુષ મળ્યા છે એવી મસ્તી હોવી જોઈએ, એવો કેફ હોવો જોઈએ કે આ મને કોણ મળ્યા છે. કાકાજી કહે કિસકી ઘરવાલી હું, કોણ મિલા હૈ. આ શબ્દો જે કાકાજીના છે એ આપણે મનમાં ઘૂંટવા જોઈએ. તો શું છે કે આપને એવી મસ્તી આવે તો આપણી છે ને નિષ્ઠા આપને જે મળેલા ગુરુ છે એની સાથે ટકે. પછી બીજો છે પછી એક છે કે આપણે આ તો બધાને ખબર જ છે કે વજયસિંહ દરબારની અંદર એક ગરાશિયો હતો. વજયસિંહ દરબાર એ ટાઈમમાં ગામમાં ગરાશિયો હતો. સભા ભરાઈને બેઠી હતી બધા. તેમાં એ ગરાસિયાનો છેલ્લો ખૂણામાં આવ્યો છે, કારણ કે તો મોટા મોટા બેઠા હોય બધા એમાં. અને એ જમાનામાં દે ગેટ હોકો પીએ. હોકો ખબર છે ને, મોટી ચીરૂટ આમ ફૂંકવાળા માટે આમ લે એટલે આમ ગુડ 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 અવાજ આવે, આમ મોટો અવાજ કરો એટલે એમ થાય કે ઓહો એવી મસ્તી. તો બધા દરબાર પહેલાં પીએ, પછી બધાને પાસ ઓન કરે. એટલે બધા બે ફૂંક મારે, આમ બે ફૂંક મારે. એમ મારતા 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 એ હોડ છેલ્લે ઓલા ગરાસિયાના હાથમાં આવી. તો એને બહુ ટાઈમ મળ્યો ને તેને એક ફૂંક મારવા મળી. તો એને એક ફૂંક માર્યો તો યોગીજી મહારાજ કે ઓહો ઓલો ગરાસિયો તો નાચવા માંડ્યો. કેમ કે અરે મને વજયસિંહ દરબારનો હોકાની એક ફૂંક મળી. લ્યો, એક હોકાની એને ફૂંક મળી, તેમાં તો એ ગાંડો થઈ ગયો. જો આ તો માણસ એવો, જો આપને એવો કેફ રહે કે જો ઓલાને ખાલી ફૂંક મારવામાં આનંદ આવી જતો હોય, કારણ એને કેટલો બધો ભાર પડતો હશે ઓલા વજયસિંહ દરબારનો એને કેટલો બધો ભાર પડ્યો, ત્યારે એને આવું થયું. એવો આપને ભાર પડ્યો કે આપને એવા મળ્યા છે આજથી, કે આવા મને સમર્થ ગુરુ મળ્યા છે. ઓહો આવાની સાથે મને બેસવા મળ્યું. ઓહો, મારું નામ બોલાયું. યોગી મહારાજ કે શાસ્ત્રીજી મહારાજ ખાલી એમ કે જોગી, ખાલી જોગી નામ બોલે તો બાપા કે હું લખતો હોય તો મારી પેન પડી જાય, ખાતો હોઉં તો મારા મોઢામાંથી ભડાક કરતો બોલે. ઓહો, મારું નામ બોલ્યા, મારા ગુરુ મારું નામ બોલ્યા. આપને એવો કેફ છે, એવી મસ્તી લાવી. કાકાજી એવી મસ્તીથી જીવતા હતા, તે એના પર આગળ વાત છે. પછી એવી તો છે કે પછી ઘણા બધા બાપાએ દાખલા આપેલા છે કે ભડલીના ભાણા ખાચરે એક બાઈને કોળણ કોઈ તેમની બાઈ હતી, કોરિયન હશે જે હોય, તેને ઓલાએ શું કીધું ખબર છે, ગધેડી. એને ગધેડી કીધી, તોલીને કેપ ચડી ગયો. ઓહો, મને ગધેડી કીધી. બોલો, આપણે તો વિચાર કરે કે આ કઈ જાતની વાત કરે. લોકોના
તમને આઈડિયા પૂછ્યું કે કેવા છે, કે ગધેડી કીધી એમાં એ રાજી થઈ ગયું. ત્યાં આપણે સત્પુરુષના હજારો શબ્દો સાંભળીએ છીએ પણ કાંટો ચડતો નથી. આપણે સત્પુરુષ આવેથી કેટલી વાતો કરે, પણ આપને એવો કાંટો ચડે છે? થિંક અબાઉટ ઇટ. આ તો આપણે વિચાર કરવાનો કે આ દાખલા પૂર્વક કે આવો છે. આઈ સો ટુડે કેતનભાઈ કે હી કેન ડુ ઇટ. એનામાં એવો કાંટોના મહિમા છે કે આમ ઊભો તો આમ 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 થયા કરતો હતો. એટલે મીન્સ કે એટલો બધો ઉત્સાહ હતો. એવો મન, એવો મારા વિભાબેનમાં છે, એવો મારા ભાવનાબેન, કે આમ જે તમને આમ દેખાય આવે એમનામાં. આવો એવો મહિમા સમજાય તો મોટા પુરુષ દ્રષ્ટિ કરી દોષ માત્ર ટાળી નાખે. એવો કેફ કાયમ રહે તો ભ્રમરૂપ થઈ જવાય. બોલો, આવો કેફ રહે તો ભ્રમરૂપ થઈ જાય. આજે બધી વાત આપણી થાય છે ને ભ્રમરૂપ થવામાં. આપણી પાસે તો અહીંયા સ્વામિનારાયણમાં તો હું કહું ઇઝીમાં ઇઝી ટેકનિક છે ભ્રમરૂપ થવા માટે. બીજે બધે તો કેટલા તપ કરો, કેટલું બધું તમે હેરાન થાવ, ત્યારે માંડ તમને એ રસ્તે મળે. વાંબા તો મોસ્ટલી તો પડી જ જવાય. પણ અહીંયા તો બેઠા બેઠા દીકર વ્યાજે ન વાત કરે, ખાલી ગુણગાન ગાવ તો જીવ ભ્રમરૂપ થઈ જાય. બોલો, કંઈક દાખલો જ કરવો નથી પડતો, પણ ગુણગાન ગવાવા જોઈએ ને, એ તકલીફ છે. ત્યાં હાડી તકલીફ પડી જાય છે કે ગુણગાન નથી ગવાત. વચ્ચે કોકને પૂછ્યું હતું કે આપણે ગુણગાન ગાવ, તો 2 મિનિટ સુધી વિચાર કરે કે શું ગુણગાન ગાવ. આરામી તો કઈ નો છેલ્લે કે દેખાવડો છે એવું તો બોલ તોય ચાલે, પણ એ વિચાર નથી આવતો. ઠીક અબાડે આ બધા કે આપણે એટલે આપને આમ લાગે છે આપણા માટે ઇઝી છે. અહીંયા આપણે બધા શું છે કે દિનકરભાઈના આપણે આટલું બધું વાતો સાંભળીને આપણે એવા બધા આપણા લોકોની તો કોઈ વાત નથી. આપણે બધા છે ને બિયોન્ડ છીએ, આપણી વાત નથી. પણ કહેવાનો મતલબ શું છે કે ગુણગાન ગાવા સામાન્ય માણસ માટે ભારી પડી જાય છે. એમ તો વિચાર કરવો પડે કે ગુણગાન શું. એટલે સ્વામીએ સમજીને લખ્યું છે કે ગુણગાન ગાવા માટેનું. તો આજે મેં તમને વાત કર્યા તે કેફના હતા. પછી એવી તો ઘણી બધી વાતો છે, વી ડોન્ટ હેવ મચ ટાઈમ. પણ બાપાએ આ જો તમારી પાસે હોય ને યોગી વાણી, તો એમાંથી વાંચજો, તમને યુ રિયલી એન્જોય ઇટ. પછી એક સરસ વાત છે જે આપણી તારદેવની પત્રિકામાં, આપણે પવઈ મંદિરમાંથી પત્રિકામાંથી આવી હતી, તો હું વાંચતો હતો. તો આ વચ્ચે બી દીકરભાઈ બી ઘણી વાર વાત કરી છે. આપણે પ્રેમાનંદ સ્વામી મહારાજના ટાઈમમાં પછી છેલ્લું ભજન એમને કહ્યું, રસરૂપ અનુપમ સારેલો. તો એમાં જે પ્રેમાનંદ સ્વામીએ જે મહારાજનું વર્ણન કર્યું છે, હવે વિચાર કરો કે જ્યારે એમને એ જે ભજન લખ્યું એમને, ત્યારે મહારાજ એટલા રાજી થઈ ગયા કે ભેટી પડ્યા એમને કે આવું સુંદર મારું આખું વર્ણન પ્રેમાનંદ સ્વામીએ કર્યું. એટલા રાજી થઈ ગયા, એમને ભેટી પડ્યા. અને પછી કીધું, માગો માગો પ્રેમાનંદ સ્વામી, તમને જે જોઈએ તે આપું. અહીંયા આગળ વાત કરે છે કે એ ગરબી પ્રેમાનંદ સ્વામીએ મહારાજ આગળ બોલ્યા, ત્યારે મહારાજ બહુ રાજી થયા અને કહ્યું માગો. ત્યારે પ્રેમાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ તમારી મૂર્તિ અખંડ રહે તે માગું છું. શું કીધું? માગવાનું કહ્યું તો શું કીધું કે તમારી મૂર્તિ અખંડ રહે, એવું કે આપકી મૂર્તિ અખંડ મેરી અંદર રહે, ऐसा आप दो. ત્યારે મહારાજ કહે વેઇટ એ મિનિટ, બધું માગ્યું, બધું આપવા તૈયાર છું, પણ આમાં નહીં. અહીંયા શું કહે છે? ત્યારે મહારાજે કહે એને એ સાધનો તો જુદા,
તમે ભલે આ બહુ સરસ ગાયું, આ ભજન કર્યું, આપણે સરસ નિકરભાઈનું ભજન ગાય, બધું કરે, પણ જો એનું અંદરનું રહસ્ય ના સમજીએ તો એ બધું વખાણ કર્યા એટલે મહારાજ બહુ રાજી થઈ ગયા, બહુ સરસ ભજન, સરસ, પણ એ કે મને તમારે અંદર રાખો તેના સાધન જુદા. અહીંયા આગળ સરસ કહે છે એના સાધન તો જુદા. ગુણાતીત સ્વરૂપ થાય તો મારી મૂર્તિ અખંડ રહે. ગુણાતીત સ્વરૂપ થાય તો મારી મૂર્તિ અખંડ રહે. અક્ષરરૂપ થાવ તો રહું. અક્ષરરૂપ થયા વિના તો પુરુષોત્તમની ભક્તિના અધિકારે જ નથી. આ મેન વાક્ય હતું કે મહારાજે શું કરવા કીધું એને કે બધું આપું પણ આ ન આપો. એના માટે શું જોઈએ? એમ પ્રેમાનંદ સ્વામીએ મહારાજનું ખૂબ વર્ણન કર્યું, દિલથી કર્યું, પણ એ ટાઈમમાં બી મહારાજના ટાઈમમાં ગુણાતીતાનંદ સ્વામીને ઓળખનારા બહુ હતા નહીં કે આ ખરેખર મૂળ અક્ષર મૂર્તિ છે, સાક્ષાત અક્ષરધામ મહારાજ લઈને આવ્યા છે એવું જાણનાર નહોતું. એટલે મહારાજે એમને સમજાવવા માટે કીધું કે એ બધું બરાબર છે તમારું, તમે મારા વિશે કહ્યું, તમે મને રાજી કરી દીધો, પણ મને જો પામવો હોય તો યુ ટુ ગો થ્રુ ગુણાતીતાન. એટલે એમની આમને એટલે દિનકરભાઈએ સવારની વાત કરી ને કે સવારના બોટની વાત કરી કે દરિયો તરીને જાઓ, સમુદ્ર તરીને જાઓ, એ બધું તરવું પુરુષ પ્રયત્નથી તો અઘરું છે, પણ એવા જો આપને સત્પુરુષ મળી જાય પછી આપણે કંઈ કરવાનું રહેતું જ નથી. કે કીધું કે ઓલા ઉપર બેસી જાઓ ગરુડ ઉપર તો પહોંચી ગયા, એમ આપણે એવા આપને મળ્યા છે. જો એનો સહારો લઈ લઈએ તો આપણું કામ ઇઝીમાં ઇઝી છે. એટલે અહીંયા આગળ કીધું તો જ્યારે આપણે પવઈની પત્રિકા આવી એમાં હેમંતભાઈ મર્ચન્ટે લખેલું હતું. પહેલાં આખું આ ભજન લખ્યું અને કે પ્રેમાનંદ સ્વામી ના પાડી કે આ સાધનો જુદા. તો એ કયા સાધનો? તો એક સાધન તો આ હતું કે ગુણાતીતને પણ એવું સાધન જો કર્યું હોય તો કાકાજીએ કર્યું. અને પછી એમને એવા 3 કાકાજીના પ્રસંગો આપ્યા કે કાકાજીએ બાપાને એટલી હદ સુધી એમની ભક્તિ કરી હશે કે બાપાથી રહેવાય નહીં, બાપાથી રહેવાય નહીં એવી ભક્તિ. આપણે એવું કરવું છે કે આપણે દિનકરભાઈને એટલું કરવું છે કે જેમ ભગતજી મહારાજને જ્યારે ગુણાતીતાનંદ સ્વામીએ બધું આપી દીધું ગુણાતીત, ત્યારે બધાએ પૂછ્યું કે સ્વામી આ બધું આટલું બધું કેમ? તો આટલું બધું આપી દીધું. તો કે આપી નથી દીધું, અપાઈ ગયું છે. મારાથી રહેવાનું નહીં, દઈ દેવું પડ્યું છે. કેવી એમની ભક્તિ હશે કે એમનાથી રહેવાનું નહીં, લઈ લે, બધું આપી દીધું. એવી ભક્તિ કરવી છે. દિનકરભાઈ આગળ એવી ભક્તિ કરો કે એમને એમ થાય કે ભાઈ મારે આને આપવું જ પડશે, આપણે માગવાની જ જરૂર નથી, પણ એના માટે એવી ભક્તિ છે. એવી ભગતજી મહારાજે કરી, એવી કાકાજીએ કરી બાપા માટે કે સભા ભરાઈને બેઠી હતી અને સભામાં એક દાજીભાઈ કે કહેતા કોઈ એ આવે સભામાં, એ આવ્યા એટલે કાકાજી એમ બોલે આવો દાદુભાઈ. એટલે દાદુભાઈ તો હતા કોઈ બીજા હરિભક્ત હતા દાજીભાઈ, એ આવીને બેઠા. બીજે દિવસે આવ્યા તો કે ઓ દાદુભાઈ આવી ગયા, આવો દાદુભાઈ. એટલે પછી બીજાઓથી રહેવાનું નહીં. એટલે કે બિચારા ઓલા જેવા અપલકાણા જેને સમજ ના પડતી હોય ને, એટલે એને પછી બાપાને સમજણ આપી કે બાપા આ દાદુભાઈ નથી, આ તો બીજા કોઈ દાજીભાઈ છે એમ. હવે બાપાને ખબર નહોતી, પણ હવે ઘણાથી રહેવાય ને, તો એને બાપાએ કીધું ભાઈ એ તો જે હૈયે હોય હોઠે આવે. જો હૈયામાં બેસી ગયા હતા કાકાજી કે બાપાથી જે જોઈએ એમાં દેખાય, એટલે કે હૈયા આવે તે એવું. બાપાને બીજો પ્રસંગ એમને કહ્યો કે બાપાને જો બધાને કહે તો ગોંડલ મંદિરનું બહુ જ ગોંડલ મંદિર પ્રત્યે એમને બહુ જ, પણ એનું રહસ્ય બી આમાં બતાવે છે. તમે યોગી વાણીમાં જશો ને કે બાપાને શા માટે ગોંડલ મંદિરનું હતું, મંદિર વચ્ચે એટલું બધું, તે એટલું બધું વાલું ગોંડલ મંદિરનું હતું. તો એકવાર એમ કે દાદુભાઈ માટે
જો મારે આપવું પડે તો મારી ગોંડલ ડેરીને બી હું ગીરવે મૂકી દઉં. જે વસ્તુ બાપાને અતિ વાલી હતી, ગોંડલ મંદિર, તો કે કાકાજી માટે શું ન થાય, આ ગીરવે મૂકી દઉં, લઈ લો. જો કાકાજીએ કેવો સંબંધ. એટલે અહીંયા આગળ કહે છે કે એ સાધન જુદા. એ કયા સાધન? કે એવું તમે તમારા ગુરુની તે કરો, એવો કેફ લાવો કે સામેથી એમને આપવું પડે. માગવું આપણે પરવાની માગવાની જરૂર જ નથી, પણ એના માટે આપણે એવા સાધન કરવા પડે. એ એમને એમ કંઈ આપણે બેઠા બેઠા માગીએ તો એમને એમ ના મળે. એના માટે એવા સાધન. અને ત્રીજો એવો પ્રસંગ હતો કે જ્યારે સાહેબને બધા વિદ્યાર્થીઓ હતા ત્યારે એ લોકો વિદ્યાનગરથી ગોંડલ આવ્યા યોગી મહારાજને મળવા. જ્યારે સાહેબને બધા આવ્યા એટલે બાપા મળ્યા. એટલે કે કેમ આવ્યા હતા બધા? કે બાપા આપના દર્શન કર. લ્યો, જેના દર્શન કરવાના હતા એ તો ગયા. એટલે આ લોકો સાહેબ કે હું સમજ્યો કે જેના દર્શન કરવાના એ તો ગયા. ક્યાં? તો કાકાજી એની પહેલી જ ગાડીમાં એ પાછા વિદ્યાનગર ગયા. એટલે કે તમે જેના દર્શન કરવા આવ્યા, એટલે સાહેબને તો બાપાના હતા, તો કે નહીં, જેના દર્શન કરવા આવ્યા હતા એ તો ગયા. એટલે કે જેના તમારે દર્શન કરવાના એ તો ગયા. એટલે કાકાજી તો જતા રહ્યા. તો એક કામ કરો, તમે પાછા જાઓ. એટલે સાહેબને એ લોકો દર્શન માટે રોકાણ હતા. એને ભલે બાપા એમને કે ભાઈ પાછા તમે જાઓ અને દાદુભાઈનો સમાગમ જો. એટલે ત્યારે વાત કરતા. એટલે કાકાજીએ જે કર્યું છે એ તો અદ્ભુત. એટલે એવા સાધનો, એટલે આજે જે આ વાત કરી કે એવા આપણે સાધનો કરવા છે કે જેનાથી કે આપણા ગુરુએ એવું કાકાજીએ કરી દેખાડ્યું. એટલે આજે જો તમને ચાન્સ મળે તો જ્યારે બી મળે, એ જે ભાઈઓએ કાકાજીની બુક કરી છે બહુ નાની, પણ એની અંદર આખું અંદર બધું સેન્સ ભરી દીધું છે કે જો એટલું વાંચે તો સરસ. અને આ વખતે અમારી બહેનોની સભામાં ફાલ્ગુની બેને સરસ આઈડિયા કર્યો હતો કે બહેનોને બધાને ડિવાઈડ કરી દીધા ચેપ્ટર વાઇઝ. એટલે બધા એ વાંચીને આવવાનું અને પછી બહેનોની સભામાં એ જે વાંચ્યું એના ઉપર એ લોકો ડિસ્કશન કરે કે જો હું આ વાંચીને આવ્યો કાકાજી ન હોય, એટલે બધાને શું થઈ જાય? પાકું થઈ જાય. એટલે આપણે બી આના વિશે તો કાકાજી વિશે જે તો વાત કરે, આ તો કંઈ વાત જ નથી. એમ કહેવાય કે આ તો જે શરૂઆત જ હતી, મંગલાચરણ જ હતું. પણ આવી તો ઘણી બધી વાતો છે, પણ આપણે ઘણા બધાનો આગળ લાભ બી લેવાનો છે. અને હવે તો ટાઈમ બી થયો છે. બધાને નાસ્તો બહુ વહેલો કર્યો, એ લોકો માટે તો બહુ ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજે અમારા બહેનોએ બહુ સરસ બધી રસોઈ બનાવી છે. એટલે ખાસ એ આપણા બહેનો છે, કિચનમાં બધા કામ કરે છે. ધન્યવાદ બધાને કે એ લોકો જિજ્ઞાબેનની લીડરશિપ નીચે આ સામયો શરૂ થવાને પહેલાંથી બધી તૈયારીઓ આપણા માટે કરી હતી. કોઈ આ લઈ આવે, તે લઈ આવે બધા. પણ એક વસ્તુ સરસ છે કે જે ઈમેલ સિસ્ટમ જે શરૂ થઈ ગઈ કે જિજ્ઞાબેનને ખાલી હું કહી દઉં કે હવે આપણે આ કરવાનું છે. મારે કોઈ ફ્રાઈડે પહેલાં શું હતું મારે કેવું પડતું હતું. હવે ખાલી હું જિજ્ઞાને ફોન કરતો કે ભાઈ ફ્રાઈડે આ ખાલી છે તો ઈમેલ કર. હજી ઈમેલ કરું ત્યાં તો 2 મિનિટમાં જવાબ આવી જાય કે અમે કરશું. ખાલી એમને લિસ્ટ મોકલાવે કે આટલી આટલી વસ્તુ આપણે કરવી છે, તો બહેનો એટલા સ્પીડી છે કે આખું મેન્યુ તો 1 કલાકની અંદર બધાએ મેન્યુ લઈ લીધું કે હું આ લઈ આવીશ, ઊંઘલું લઈ આવીશ, આ લઈ આવીશ, તે લઈ આવીશ, ફિનિશ, કામ પતી ગયું 1 કલાકની અંદર. એટલે ધન્યવાદ તમને બધાને. એટલે મેં હમણાં જો કીધું ને, આપણે બધા તો સેવા ને આપણે તો બધા કરીએ જ છીએ. એટલે એમાં તો તમને બધાને તો ખૂબ ખૂબ ધન્યવાદ કે અહીંયા પણ આવીને આ વખતે બધા આપણે સરસ રીતે ભળી ગયા. અને મોટી વાત જો કહેવાની રહી ગઈ કે જેવો કેફ, જેવી મસ્તી અને જે ભાવના, એવી સરસ ભાવના આપણા ચંદ્રકાંતભાઈ CM પટેલે, પદ્માબેન, એમના ભાઈ હિતુભાઈએ ને અનિતાબેનને બધા બાળકોએ કરી. અદ્ભુત છે. જસ્ટ થિંક ઓફ ઇટ. ઓકે, જો સામાન્ય માણસ હોય, તમને મેં એટલે પૂછ્યું તો એમને તમારો ધંધો મોસ્ટલી ક્યારે હોય? તો કે વીકેન્ડમાં હોય. વીકડેઝમાં નહીં, વીકેન્ડમાં. જ્યારે વીકેન્ડની અંદર બિઝનેસ હોય
ત્યારે તમને 40થી 50 રૂમનો એમને એમ આપી દે. એક રૂમના તમે જો $80 લેતા હોય તો વિચાર કરી નાખજો, એક રૂમના 80, એવી આપને 50 રૂમ એમને આપી છે. એ પાછા એમાં 2 જણા હોય, પાછા આપણે તો 4 જણા રહેતા હોય તો ઇન્ડિવિજ્યુઅલના પાછા ભાવ વધારે હોય. હવે આટલું બધું કરી એમના 3 દિવસ એમને 12,000નો નફો આટલું જો આપી દીધું, પણ એમને એની ઓલું નથી, પણ એમને કેવો કેફ નાને છે કે બધા ભક્તો આવીને આનંદ કરે છે. સી સમજણ છે એમની. સમજણને પદ્માબેન સાથે વાત કરું, કીધું કે દર વખતે મને બધા ભાઈઓ કે આપણે કંઈક હોટલના આપો, તમે એમને એમ આપણે નથી કરવું, આપ કંઈક લો. તો પદ્માબેને કીધું કે તમે અમારું પુણ્ય લઈ લો છો, લ્યો. બીજું કે કંઈક તો લો, તો કે ના ના, તમે અમારું પુણ્ય લઈ લો છો, કે તમને અમારે આ સેવા કરવી, અમને સેવા કરવા દો. તો બીજું તમારા માટે કંઈક સરસ ગિફ્ટ લાવીએ, કે તમે દર વખતે ઓલી બધી આઈપેડને આ બધું લાવીને અમારી અમે કર્યું એટલે તમે કર્યું એટલે અમારી સેવા તો ગઈ. એટલે જો એવી મસ્તી છે, કેવી એમની ભાવના છે કે આવું બધું છોડીને કરે. આપણે આમ જો સામાન્ય વિચાર કરવા જઈએ ને કે હાલો બીજા લોકો તો વિચાર કરે કે ભાઈ અમારો ધંધો છે, આટલા બધા આવશે, આ બેન્કેટ હોલ વાપરશે, કિચન વાપરશે, આ બધા ઇટ કોસ્ટ મની. પણ છતાં હસતે અને એવી મસ્તીમાં આપી દેવું કે ના ના, ભક્તો માટે. દિનકરભાઈ કહે છે ને કે એક ભક્તોને જેમાં અનંત બ્રહ્માંડનું પુણ્ય મળે. તો આજે તો કેટલા બધા આપણે રેકોર્ડ બ્રેકિંગ છે. આ વખતે 160 જણા આવ્યા અમે, તો આટલા બધાને રાખ્યા, જમાડ્યા, કર્યું, તો કેટલું બધું પુણ્ય મળ્યું ને. 176 આજે હે ને, અદ્ભુત છે ને કેટલું. અને બધાને ધન્યવાદ છે કે આપણું વધતું જાય છે અને વધતું જશે. કંઈ તો ભાઈ દિનકરભાઈના આશીર્વાદ છે, દિનકરભાઈની વાણી છે. જેમ જેમ હવે દિનકરભાઈ કીધું કે હવે તો એમને એવું નક્કી કર્યું છે કે રિટાયર થવા પછી બધાના દરરોજ 2 હરિભક્તોના ઘરે દરરોજ જવું, એવી વાત કરી હતી. 2 હરિભક્તોના ઘરે દરરોજ જવું. હા, શિકાગો. અને પછી બાપુને દિનકરભાઈ બધે ફરશે અમેરિકામાં. અને પણ હવે મોટા પુરુષનો સંકલ્પ હતો, કાકાજીનો જ સંકલ્પ હતો કે આખા અમેરિકામાં સત્સંગ દિનકરભાઈથી થવાનો છે. તો હવે દિનકરભાઈ તો શરૂઆત કરશે, એટલે એકવાર કરશે એટલે અમિતભાઈએ આખી નોટ એમને બહુ સરસ, અમિતભાઈ બહુ ટોપ સેવા કરી છે ખરેખર કહું. એને જે એવરી ડે જે ઈમેલ ને બધું જે મોકલતા હતા ને ફોટાઓ ને બધા, એટલે આપણે બધા ટોટલી અપડેટ રહેતા હતા કે શું થઈ રહ્યું છે, શું છે, શું વાત થઈ રહી છે, દિનકરભાઈ શું વાત કરી રહ્યા છે, બાપુ શું વાત કરી રહ્યા છે. આપને ડે ટુ ડેનો રિપોર્ટ મળતો હતો અને ફોટા સાથે બધા. અમુક ઠેકાણે એમને પોઈન્ટ્સ બી કર્યા કે દિનકરભાઈ આગળ આ પોઈન્ટ્સ વધારે કર્યું. એટલે સર, એટલે એમાં હતું કે હવે તો બધે અમેરિકામાં બી ફરશે બધે, પણ એમને લખેલું હતું. અને બીજું કાકાજી કીધું કે એવા 5 એવા દિનકરભાઈ વાળા તૈયાર થાય તો હું સમજીશ કે આખા અમેરિકામાં સત્સંગ થઈ ગયો. પણ હવે જો દિનકરભાઈ બાપુ ફરી બધે ઠેર વાત કરશે. અમિતભાઈ કીધું કે અમારા ત્યાં ઓલા ભાવેશભાઈ હતા ને બધા આમ ગેલા થઈ ગયા. પછી દિનકરભાઈ સાથે ટોળું ફરવા માંડ્યું કેલિફોર્નિયામાં. બીજું એવા તો બધા હવે કેટલાય ટોળા ફરશે પાછળ, એટલે આપણે લાભ લઈ લો. શું નહીં તો પછી ટોળામાં આપણે પાછળ ન રહી જઈએ. એટલે આપણે એવો સરસ આપણે એવી બદલી ભરી લેવી છે. અને છેલ્લે કાકાજીએ જેમ કહ્યું કે દિનકરભાઈથી અમેરિકામાં સત્સંગ થશે, દિનકરભાઈ તો કરશે, પણ બીજો કેવી થાય આખા અમેરિકામાં આટલું બધું કરવામાં કેવી થશે. તો દિનકરભાઈથી બનેલા એવા ભાઈઓ આજે છે આપણા, એ લોકો આખા અમેરિકામાં ફરશે. અને એનું જ્યારે બધા સાંભળશે ત્યારે એના ટોળા તેનાથી બી વધશે. જેમ શંકરભાઈને કીધું, ચેલાથી બી ગુરુથી ચેલા સવાયા થાય ને, પણ એવા બધા આજે આપણે જોઈએ છે. અને ધન્યવાદ આ બધા ભાઈઓને. હા, આપણા માટે તમે જુઓ કેટલી બધી આના માટે કેટલી બધી મહેનત થાય છે. આ બધા કાગળિયામાં આ બધું લખીને આવે છે. હું મંદિરે જઈને જો તો આ બધા છે, સાથે ઓલા પરીક્ષિતભાઈ, વંદનભાઈ, નિર્ભીકજી,
આ બધા ભેગા મળીને આની પાછળ ઘણું બધું કામ થયું. ઇટ્સ નોટ ડેટ ઇઝી એમ. એટલે એ લોકોની સેવાને બી ખૂબ ધન્યવાદ. ભાઈઓની સાથે રહી અને આવા વિચારો આવવા, કારણ કે કાલે ઓલી ગેમ રમવી એની અંદર બી આવા વિચારો મૂકવા, કે કાકાજીના વિચારો મૂકવા. કાલે જોયું ને કે કેવી રીતે હતું, તે અદ્ભુત હતું કે બધું કનેક્ટેડ ટુ ડિવિનિટી. એવરીથિંગ, એવરી ગેમ્સ ઇઝ કનેક્ટેડ ટુ ડિવિનિટી. એટલે આપણે અહીંયા જે આવ્યા છે એવી મસ્તીમાં છે, તો આપણે એવી મસ્તી ને આનંદમાં અખંડ રહેવું છે. ભરતભાઈ કીધું ને, દિનકરભાઈ કીધું આનંદ કરો ભાઈ, આનંદ કરો. અને બીજું ભજન કરો ભાઈ. શું કહ્યું? મોઢેથી બોલો, ભજન કરો ભાઈ. હા, એવો આપણે કેફ રાખવો હોય. અને કેફ અને એવી મસ્તીમાં આપણે અખંડ રહીએ, એવી આપણે દિનકરભાઈના ચરણે આજે પ્રાર્થના. સજાનંદ સ્વામી મહારાજની જય જય જય. થેન્ક યુ પંકજ અંકલ. અનુકૂળ પ્રસાદમાંથી મેસેજ આવ્યો છે કે હજી 25 મિનિટ બાકી છે. There is a message from the Ankut that there are 25 more minutes remaining. Today we have the prasad of Shrikhand and Ringla Vataranu Shak and Kadhi and stuff. So as we await for that, we invite Rasna Ben to come and share her experiences with us. Rasna Ben ને પ્રાર્થના કરીએ આપણી સાથે એમનો ભાવ વ્યક્ત કરે. Thanks. Okay. Sajanand Swami Maharaj Ni Jai. So my topic was actually supposed to be yesterday, but I wasn't able to come, on childlike surrender to the Gunatit Swarup. So it was I'm glad Angie and Amy had volunteered me for this. And at first I was like, oh, how am I going to speak about all this? I don't know anything. But it was a good experience to actually try to understand and read and learn. So I'm very thankful to both of them. So the first thing that I was reading through Gyan Samadhi, and a lot of it I didn't understand, and hopefully I'm going to continue to understand more and more as my understanding increases too. But what I was very happy is on page 15, Kakaji wrote that to attain supreme realization, the simple path for the common masses is to accept such perfect master's grace and obey commands with complete trust and total surrender in a childlike manner. I was like, okay, that's a sentence that I'm common masses. I was like, so what is this surrender? What is this surrender in this childlike manner, which seems to be the key in developing that ultimate relationship with our Guru? So on thinking about this and reading both of the books as best as I could understand, I kind of thought of three things to divide this into. So the first was having confidence or firm faith in God. The second was childlike obedience. And then the third was having a childlike love. So the first, talking about confidence or firm faith in God, I kind of tried to link it to my own childhood and things that I remembered. And I remembered one thing, when I was very little, maybe 6 or 7, we went to Florida for the first time. We went to Daytona Beach. And I was so excited. It was this huge ocean, and I was excited to get in the ocean for the first time. But now if I think about it, if I was doing it for the first time, I would have the fears. I'd have the fears of, oh, it's so big. I can't even see the end of it. I can't see the bottom. What if there's some whirlpool or sinkhole or something like that? There could be sharks. There could be jellyfish. Who knows what's in the ocean? But at that time, my dad was with me. And I thought, what's going to happen? My dad's here. I mean, if anything goes wrong, he's going to protect me.
He's going to take care of me. I'm not going to drown. Like those kind of concerns didn't even come because he was right next to me holding my hand. And I mean, now thinking of it, my dad doesn't know how to swim or anything. So it was almost like this mindless faith and conviction that he is going to take care of me. And it was very similar with my mom. When I was sick with the chicken pox or other things, I mean, I knew that she is the one that's going to take care of me without sometimes even having to go to the doctor. She gives the Tylenol, she makes my food, everything. I mean, she is there, and I had that confidence. And so in a similar manner, there were many prasangs in Kakaji's books that demonstrated the same kind of childlike relationship and confidence with both Shastriji Maharaj and Yogiji Maharaj. When Shastriji Maharaj told him to stay in India and not go abroad to make more money, he immediately accepted that. And accepted that because he had this full confidence that Shastriji Maharaj is there to take care of him. And then in a similar way, I think one of the most powerful and most touching prasangs is during the Vimukh prasang. To be told to separate from your guru physically, I can't even imagine what that feeling would be like. But of course, Kakaji is such an elevated personality that for him it was a joyous occasion, because he knew that regardless of not having that physical relationship, that Yogiji Maharaj was always going to be with him, and that Yogiji Maharaj is going to be there to take care of them. And he had that firm faith during that entire prasang. I thought of another kind of childhood memory. When I was little, until I was in 3rd grade, I ate meat, and I quit like at 3rd grade. But I was in India with all of my cousins, and so me and this girl Twinkly, who was our neighbor, she was a Bengali girl, great name. And so we were all hanging with my cousins, and all of our cousins were the same age. And we were like jumping on the bed and other things, and they started kind of taunting us. And they were like, "Maas machli khati hai, maas machli khati hai," which means that you eat meat and fish. And so I, of course, was humiliated. Like, why are they saying this to me? Like, I didn't even think anything was wrong with it or anything like that. But then I remember, and it's kind of remained in me, that Twinkly, what she said was, "Daddy, jo bhi late hai, main kha leti hu." And she wasn't sad about it. She was just kind of like, that's the fact. And though, I mean, hopefully now she's introspected on the fish issue, but her thought of just, I'm going to accept whatever Dad does, Dad brings this, it must be fine. And so in the same way, having that kind of conviction in any prasang that comes in our life, to have that thought that we have that confidence and that acceptance of whatever happens. So the second point was on childlike obedience. So my mom, she used to make me do these timed math questions. And so it was 50 questions, and every day she would put the timer on, and I had to do it as fast as I could. And this was done every single day when I was in 2nd grade. And for some reason, I never questioned it. And I just did it, because Mom said to do it. Mom and Dad said get all A's, so I did my best to do that. And I kind of followed whatever they said without really questioning any of that. In the same way, Kakaji Maharaj listened to Shastriji Maharaj and Yogiji Maharaj, and whatever they had to say, no questions asked. I mean, if you think about it, to leave your business that's flourishing to help a candidate who doesn't even have a lot of confidence in himself, at least that's what I got in the book. He's like leaving to go back home and other